नमस्कार, स्वागत छे आपनું સમાચારોમાં, આપની સાથે હું છું પ્રિયંકા। સુરતના કતાર ગામની ગજેરા સ્કૂલ વિવાદમાં આવી છે। પરવાનગી ન હોવા છતાં વર્ગો શરૂ કરવામાં આવ્યા। ધોરણ 6 થી 8 ના વર્ગો શરૂ કરવામાં આવ્યા। વર્ગોમાં 100% ક્ષમતા સાથે વિદ્યાર્થીઓને બેસાડાયા। છોકરાઓને અગાઉથી કહેવાય ગયેલું શેડ્યુલ હતું એટલા માટે બોલાવ્યા હતા। અધિકારીનો તમારા પર ફોન આવ્યો હતો, તમારી સ્કૂલ ચાલુ હોવાની ફરિયાદો પહોંચી રહી છે, તાત્કાલિક સ્કૂલ બંધ કરો, આવો તમને ફોન પર। કાલે તો સ્કૂલ બોર પછી છે જ ને, બોર પછી ક્યાં સ્કૂલ છે? ઘડાબાડની વાત, ગઈકાલની વાત કરું છું। પણ છોકરાઓને મેસેજ છૂટી ગયેલો હતો અને એ મેસેજ અને એ પ્રમાણે આપણે બોલાવ્યા, આજનો દિવસનું આ શેડ્યુલ હતું, પણ કાલથી તો શેડ્યુલ છે જ નહીં, કાલથી કોઈ શેડ્યુલ જ નથી, આજના દિવસનું શેડ્યુલ છે આવડા। થોડુંક બાળકના હિતને ધ્યાનમાં રાખીને વિચાર્યું હતું કે ભાઈ એજ્યુકેશન ને આપણે અમાર એવું નથી હોતું, પૂછો એમણે ફી ની ઉઘરાણી કરી છે, પૂછો બાળકોને પૂછી શકો તમે કે તમને ફી માટે બોલાવ્યા હતા, પૂછો એની માટે આપણે નહીં બોલાવે। પણ એ લોકોને થોડીક ગાઈડ કરતા હતા, અમુક જે એને ડાઉટ સોલ્વિંગ અને નોટબુક ચેકિંગનું વર્ક હતું, ખાલી નોટબુક ચેકિંગ તો ખાલી જમા કરીને જતું રહેવાનું હોય તો ગાઈડ નહીં। 3 દિવસ આપણે કન્સલ્ટેટર સ્ટેપ બાય સ્ટેપ આપેલો હતો, સમજી લો, એક સાથે ન આવે ને હવે હે જોઈ શકાય છે કયા પ્રકારે ખેંચીને લઈ જવામાં આવી રહ્યા છે। ચલો દ્રશ્ય ઘણું બધું કહી જાય છે ચલનભાઈ। તો ધોરણ 6 થી 8 ના વર્ગો શરૂ કરવામાં આવ્યા અને શાળા તરફથી કહેવામાં આવી રહ્યું છે કે વિદ્યાર્થીઓને ગઈકાલે મેસેજ કરી દેવામાં આવ્યા હતા અને મેસેજ પહોંચી ગયા બાદ કઈ રીતે વિદ્યાર્થીઓને ના પાડે તેથી આજના દિવસ માટે વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા હતા। પરંતુ એ વાત એવી પણ સામે આવી રહી છે કે ગઈકાલે પણ શાળાને ડીઓ તરફથી ઠપકો આપવામાં આવ્યો હતો અને સખત શબ્દોમાં કહેવામાં આવ્યું હતું કે શાળાને બંધ કરવામાં આવે, કારણ કે આ શાળા અહીં ચાલી રહી હતી। અગાઉ પણ ઘણી બધી વખત ગજેરા સ્કૂલ વિવાદમાં આવી ચૂકી છે, ફરી એક વખત વિદ્યાર્થીઓને શાળામાં બોલાવીને ગજેરા સ્કૂલ વિવાદમાં આવી છે। જોકે તપાસના આદેશ આપવામાં આવ્યા છે અને કાર્યવાહી કરવાનો પણ દાવો કરવામાં આવ્યો છે। શાળા તરફથી કહેવામાં આવી રહ્યું છે કે નોટબુક ચકાસણી માટે વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓને અગાઉથી જ મેસેજ કરી દેવામાં આવ્યા હતા, જેથી શાળાએ વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા। જોકે વાલીઓના સંમતિપત્રકની પણ વાત સામે આવી રહી છે, જો માત્ર નોટબુક ચકાસણીની જ વાત હોય તો પછી વાલીઓના સંમતિપત્રકની વાત ક્યાંથી આવે તે પણ સવાલ છે। પરવાનગી નથી તેમ છતાં ધોરણ 6 થી 8ના વર્ગો શરૂ કરવામાં આવ્યા છે, જે મામલો બહાર આવ્યો છે। અગાઉ પણ ગજેરા સ્કૂલમાં આ જ રીતે અલગ અલગ વિવાદો થતા આવ્યા છે। સ્કૂલના સંચાલકોને પહેલા પણ નોટિસ આપવામાં આવી હતી જ્યારે તેઓએ વિદ્યાર્થીઓને બોલાવ્યા હતા કે ભાઈ કાળજી નથી લેવાયેલી, તો ભાઈ એ બાબતમાં અમે થોડીક સિરિયસલી બાબત લેશું કે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખીશું કે આ બધી બાબતો ન થાય। સરકાર નિયમ ઉપર નથી ગયા, અમે એ લોકોને નોટબુક ચેકિંગના વર્ગ માટે આજે બોલાવ્યા હતા અને આજનો દિવસ બોલાવ્યા હતા, કાલથી એ લોકોને નથી બોલાવેલા, એટલે એ લોકોને થોડુંક પ્રોપર ગાઈડ મળે કે 2 મહિના થઈ ગયા છે, થોડુંક એના એજ્યુકેશનને ધ્યાનમાં રાખીને થોડુંક પોઝિટિવ આપણે નિર્ણય એવો લીધો હતો એ બાબતનો તો ના મીડિયન મુક્ત બનાવવાની વાત જ નથી। સરકાર નિયમ છે કે જેની પાસે લાયસન્સ નહીં હોય સ્કૂલમાં વાહન લઈ નહીં આવી શકે, સામેના કમ્પાઉન્ડમાં દુનિયાભરના વાહનો છે, કેટલા વિદ્યાર્થીઓ પાસે લાયસન્સ છે, એ નિયમ બી છેલ્લા 3 વર્ષથી તમે તોડી રહ્યા છો, એના માટે બી પોલીસ વિભાગ દ્વારા નોટિસ આપવા પુષ્કળમાં આપવામાં આવી છે। દરેક વિદ્યાર્થીઓને પૂરેપૂરી સૂચના આપીએ છીએ, આપણે એ લોકોને લાંબી પાડીએ છીએ, બહાર કેટલાક લોકો પાર્કિંગ થાય છે કરી આપે, એ સાયકલ માટે વ્યવસ્થા છે, એ સાયકલનો પ્રોબ્લેમ છે છેલ્લા 3 દિવસ સ્ટેપ બાય સ્ટેપ બોલાવેલા છે, એક સાથે બધા વિદ્યાર્થી નથી બોલાવેલા, કન્સલ્ટેટર પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ બોલાવ્યા છે અને નોટબુક ચેકિંગ માટે બોલાવ્યા, કાલથી આપણે બોલાવવા નથી બોલાવ્યા છે, 50% ક્ષમતાનો નિયમ છે,
ત્રણ દિવસથી છોકરા બેહાડા છે કયા નિયમોનું પાલન આપણે આપણે એક બેન્ચની અંદર 21 બેન્ચીસ છે તો આપણે 42 વિદ્યાર્થી કે 43 વિદ્યાર્થી હોય કોઈ વખત આ છેલ્લો દિવસ હતો એટલે 45 વિદ્યાર્થી જેવા હતા તો બે ત્રણ બેન્ચીસની અંદર ત્રણ ત્રણ વિદ્યાર્થી બેઠા હતા એટલા માટે આવશે હતું એવું એવું ન હોય એવું ન હોય એવું થોડું હોય બિલકુલ સુરતની ગજેરા સ્કૂલે જે પ્રકારે નિયમો તોડ્યા છે તેને લઈને તો શાળા તરફથી કહેવામાં આવી રહ્યું છે કે માત્ર નોટબુક ચકાસણી માટે વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા હતા, કોઈ પણ નિયમનો તેમણે ભંગ નથી કર્યો. એક બાદ એક વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા હતા, એક સામટા વિદ્યાર્થીઓને ભેગા ન કર્યા હોવાનું શાળાના સંચાલકોનું કહેવું છે. જોકે જે તસવીરો સામે આવી છે તેમાં ઘણો વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. આખરે કોની મંજૂરીથી વિદ્યાર્થીઓને શાળા પર બોલાવવામાં આવ્યા હતા? વર્ગો કઈ રીતે શરૂ કરી દેવામાં આવ્યા? શું વિદ્યાર્થીઓને બોલાવવા માટે વાલીઓની મંજૂરી લેવામાં આવી હતી? આ પણ એક મોટો સવાલ છે, કારણ કે જે વર્ગો શરૂ થયા છે તેના માટે પણ વાલીઓની મંજૂરી ફરજિયાત છે. જો વિદ્યાર્થીઓમાં સંક્રમણ ફેલાશે તો તેની જવાબદારી કોણ લેશે? ગજેરા સ્કૂલમાં જે રીતે વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા તેને લઈને સવાલો ઉભા થઈ રહ્યા છે. શું ફીસ માટે બાળકોના જીવને જોખમમાં મૂકી શકાય? શું ગજેરા સ્કૂલને કોઈ જ નિયમો લાગુ નથી પડતા? કોની મહેરબાનીથી શાળાને ચાલુ કરવામાં આવી? કોની પરવાનગીથી વિદ્યાર્થીઓને શાળામાં બોલાવવામાં આવ્યા? કહેવામાં આવી રહ્યું છે કે નોટબુકની ચકાસણી માટે વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા હતા, પરંતુ જે દ્રશ્યો સામે આવ્યા છે તેમાં બિલકુલ એવું નથી લાગી રહ્યું કે વિદ્યાર્થીઓને માત્ર નોટબુકની ચકાસણી માટે બોલાવવામાં આવ્યા હશે. આ વાત સામે આવતા જ શિક્ષણ અધિકારી તરફથી પણ પગલાં લેવા માટેના વાત કરવામાં આવી છે. તો શાળાના સંચાલકોનું કહેવું છે કે હવે તેઓ વિદ્યાર્થીઓને નહીં બોલાવે અને આવતીકાલથી વિદ્યાર્થીઓને શાળામાં નથી બોલાવવાના, પરંતુ પહેલેથી જ મેસેજ કરી દેવામાં આવ્યો હોવાથી તેઓએ વિદ્યાર્થીઓને શાળામાં બોલાવ્યા હતા. ત્યારે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે કે બાળકોના જીવને જોખમમાં શા માટે મૂકવામાં આવ્યા? શું વિદ્યાર્થીઓને શાળાએ બોલાવવા માટે વાલીઓની કોઈ મંજૂરી લેવામાં આવી હતી? અગાઉ પણ ગજેરા સ્કૂલને આ જ બાબતને લઈને શિક્ષણ અધિકારી તરફથી તાકીદ પણ કરવામાં આવી હતી. કડક શબ્દોમાં સૂચના આપવામાં આવી હતી કે વિદ્યાર્થીઓને શાળામાં બોલાવવાનું બંધ કરે, પરંતુ ફરી એક વખત ગજેરા સ્કૂલે પોતાનો જ રાગ આલાપ્યો છે અને આજે પણ વિદ્યાર્થીઓને શાળામાં બોલાવવામાં આવ્યા હતા. વાત એવી પણ સામે આવી રહી છે કે ગઈકાલે જ શિક્ષણ અધિકારીએ શાળાના સંચાલકોને તાકીદ કરી હતી અને શાળાના સંચાલકોને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે વિદ્યાર્થીઓને શાળામાં નથી બોલાવવાના, પરંતુ તેમ છતાં ગજેરા સ્કૂલે ધોરણ 6-8 વર્ગો શરૂ કર્યા, વિદ્યાર્થીઓને શાળામાં બોલાવ્યા અને વાત સામે આવતા પોતાનો બચાવ કરતા કહ્યું કે માત્ર નોટબુકની ચકાસણી માટે વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા હતા. પરંતુ શાળાની અંદરથી વર્ગખંડમાંથી જે તસવીરો સામે આવી છે, જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, તે કંઈક અલગ જ હકીકત બતાવી રહ્યા છે. કારણ કે દ્રશ્યો પરથી બિલકુલ એવું નથી લાગી રહ્યું કે અહીં વિદ્યાર્થીઓ માત્ર નોટબુકની ચકાસણી માટે આવ્યા હોય. બીજી તરફ શાળાના સંચાલકોનું એવું પણ કહેવું છે કે વિદ્યાર્થીઓને એક સાથે નહીં પરંતુ અલગ અલગ ગ્રુપમાં બોલાવવામાં આવ્યા હતા, પરંતુ તેવું પણ અહીં નથી લાગી રહ્યું કારણ કે વિદ્યાર્થીઓ વર્ગખંડમાં બેઠેલા છે અને વર્ગખંડ પૂરેપૂરો વિદ્યાર્થીઓથી ભરેલો છે એક જ સમયે. તો આપણી સાથે વાલી જોડાઈ ગયા છે હિતેશ સકવાડા, તેમની પાસેથી જાણીશું કે આખરે બાળકોને શાળાએ શા માટે બોલાવવામાં આવ્યા હતા. હિતેશભાઈ, ગજેરા સ્કૂલ વિવાદમાં આવી ગઈ છે, બાળકોને શાળાએ બોલાવવામાં આવ્યા હતા, મંજૂરી નથી, તેમ છતાં કયા કારણોસર બોલાવવામાં આવ્યા હતા? શું અગાઉ પણ આ રીતે બોલાવવામાં આવ્યા છે વાલીઓએ વિદ્યાર્થીઓને શાળામાં? ત્યાં મેં ફોન કરીને પૂછ્યું હતું ગજેરા સ્કૂલમાં કે ભાઈ અત્યારે તમે એક્ઝામ માટે બોલાવ્યા કે સેના માટે બોલાવ્યા? તો ત્યાંથી ઇન્ફોર્મ કરવામાં આવ્યું 1-4 વાળાને એક્ઝામ છે, 5 વાળાને ઓનલાઈન ચાલે છે અને 6, 7, 8 રેગ્યુલર ક્લાસ કરી દેવામાં આવ્યા છે 1 ઓગસ્ટ એટલે 2 ઓગસ્ટ. ત્યાંથી એ રીતે કહેવામાં જી, એટલે રેગ્યુલર વર્ગખંડ ચાલુ કરી દેવામાં આવ્યા હતા અને એ રીતે બોલાવવામાં આવ્યા હતા, પરંતુ શાળાના સંચાલકો તેવું કહી રહ્યા છે કે નોટબુકની તપાસ માટે બોલાવવામાં આવ્યા હતા. આ અગાઉ વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા હતા આ રીતે? હવે આગળની તો ખ્યાલ નથી, પણ આજે 2 ઓગસ્ટ થી ધ્યાનમાં ગયું એટલે મેં ત્યાં તપાસ કરી અને પછી ડીઓ સાહેબને પણ મેં ફોન કર્યો, કોન્ટેક્ટ કર્યો, પણ એ ફોન મારો
રિસીવ નહોતા કરતા અને કટ પણ કરી નાખતા હતા. કાલે બીજી તારીખે કરો, ત્રીજી તારીખે કરો, આજ સવારે પણ કર્યો. એટલે ત્યાંથી રિસ્પોન્સ જવાબ નહોતા આપતા. જે આપણે રાજ્ય ગુરુ સાહેબ છે અત્યારે ડીઓ, એની સાથે કોન્ટેક કરવામાં ઘણી વાર ટ્રાય કરી. ફેસબુકમાં પણ એને મેં જીઆર મોકલો કે ભાઈ 9-12 વાળાને પરમિશન રાજ્ય સરકારે આપેલી છે, તો આ લોકોને નથી, તો આ લોકો કેમ ચાલુ કર્યા? તો પછી ચાલુ કરાવો તો બધી જ સ્કૂલો ચાલુ કરાવો, કોઈ વાંધો નહીં. પણ અમુક સ્કૂલો ચાલુ ને બીજી દાદી બંધ સ્કૂલો, એ તો ન જ ચાલે ને. એમ હિતેશભાઈ, આપે શાળા સંચાલક પાસે કે શાળાના આચાર્ય પાસે એ વાત કહી હતી કે અત્યારે હાલ મંજૂરી નથી, બાળકોના સ્વાસ્થ્ય પર જોખમ રહેલું છે અને એ જ વાતને ધ્યાનમાં રાખીને સરકારે આવી કોઈ પરમિશન 6-8 વિદ્યાર્થીઓ માટે નથી આપી, તો આ શાળા કઈ રીતે વર્ગમાં બોલાવી શકે છે વિદ્યાર્થીઓને? એટલા માટે જ મારા ધ્યાનમાં ગયો, એટલે મેં ત્યાં તપાસ કરી અને ત્યાં વાત કરી જોઈ. મેં તો કન્ફર્મ છે કે એક્ઝામ માટે હોય કે ચોપડા ચેક કરવા માટે હોય, એટલે ત્યાં મેં વાત કરી. એટલે ઇંગ્લિશ મીડિયમમાં મેં તપાસ કરી કે ભાઈ ઇંગ્લિશમાં કઈ રીતે છે, તો ત્યાં એમ કીધું કે રેગ્યુલર ક્લાસ ચાલુ કરવામાં આવ્યા છે. 1-4 વાળાને એક્ઝામ છે અને 5 વાળાને ઓનલાઈન છે. જી બિલકુલ હિતેશભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે અને આ વાતચીત માટે. અમારી સાથે સંવાદદાતા કીર્તેશ પટેલ પણ જોડાઈ ગયા છે. કીર્તેશ, વાલી સાથે વાત કરતા એવું જાણવા મળી રહ્યું છે કે 2 ઓગસ્ટથી જ 6-8 વર્ગો રેગ્યુલર શરૂ કરી દેવામાં આવ્યા હતા, તેવા ફોન વાલીઓને કરવામાં આવ્યા હતા અને બાળકોને શાળાએ મોકલવા માટે કહેવામાં આવ્યું હતું. સંચાલક કંઈક અલગ જ વાત કહી રહ્યા છે. બિલકુલ પ્રિયંકા, શાળાના સંચાલક થોડા દિવસ પહેલાં જ ભાજપમાં વાપસી કરી છે. ભૂતપૂર્વ ભાજપના ધારાસભ્ય હતા, એટલે કે રાજકીય પાર્ટી સત્તાધારી પાર્ટીમાં પ્રવેશ કરતાની સાથે જ પોતાની મનમાનીઓ શરૂ કરી દીધી છે. સરકારના નિયમ ન હોવા છતાં પણ જે પ્રકારે સ્કૂલ ચાલુ કરી છે, દ્રશ્ય સીધા જોઈ શકો છો. ક્લાસની અંદરનો બતાવવાનો પ્રયાસ કરીશ કે જરૂર કરતાં વધારે જે 50% ગાઈડલાઇન છે તેના કરતાં વધારે વિદ્યાર્થીઓને બેસાડવામાં આવ્યા છે. કોરોનાના નિયમો તોડવામાં આવ્યા છે. જોકે વાલીઓ દ્વારા છેલ્લા 3 દિવસથી જિલ્લા શિક્ષણ અધિકારીના મામલે ટેલિફોનિક ફરિયાદ કરવામાં આવે છે, પણ જિલ્લા શિક્ષણ અધિકારી તો જાણે નફ્ફટ ચામડીના હોય તેમ કોઈની વાત સાંભળવા તૈયાર નથી, કોઈ પણ એક્શન લેવા તૈયાર નથી. જો કે મીડિયામાં અહેવાલ પ્રસારિત થતાં ચોક્કસપણે તંત્ર દોડતું થયું છે અને પોલીસ અહીંયા પહોંચી છે. જો કે જો સામાન્ય વ્યક્તિ આ નિયમ તોડ્યો હોય તો એપિડેમિક એક્ટ હેઠળનો ગુનો દાખલ થાય, 25-50 હજાર રૂપિયા તાત્કાલિક સ્થળ ઉપર દંડ વસૂલવામાં આવે. પણ ઘટનાને 2.5 કલાક થવા એવા છે, પોલીસ પહોંચી છે, પણ કાર્યવાહીના નામે માત્ર દેખવામાં આવી રહ્યું છે. અહીંયા હાજર PSI વિદ્યાર્થીઓને સીધો સવાલ પૂછે છે કે તમને શાળાએ બોલાવ્યા હતા કે તમે જાતે આવ્યા છે? એટલે કે હજુ પણ કહી શકાય કે પાર્ટીઓ સાથે પોલીસ પણ આ લોકોને બચાવવાના પ્રયાસ કરી રહ્યા છે. હું ફરી એક વખત અંદરના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. તમે જોઈ શકો છો કે ક્ષમતા કરતાં વધારે નિયમ કોરોનાની ગાઈડલાઇન છે, એક બેન્ચ પર 2 લોકો બેસાડવા, સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવું. પણ અહીંયા તો કોઈ સોશિયલ ડિસ્ટન્સનો નિયમ લાગતો જ નથી તેવું લાગી રહ્યું છે. કેમ? કારણ કે રાજકીય આગેવાનની સ્કૂલ છે, તંત્ર તેમના વિરુદ્ધ શું પગલાં લેશે? સીધો સવાલ બાળકોને પૂછવામાં આવે છે કે તમને, તમે તમારી મરજીથી આવ્યા. પોલીસ આવો જ્યારે સવાલ બાળકોને પૂછી રહી છે, એટલે કે સીધી રીતે કહી શકાય કે તંત્ર બચાવવા માટેના ભરપૂર પ્રયાસો કરી રહી છે. બીજી જગ્યા પર જો કદાચ આ ઘટના બની હોત તો ચોક્કસ એપિડેમિક્સ એક્ટ હેઠળ સંચાલકો અથવા શાળાના આચાર્યની ધરપકડ કરવામાં આવે. કહી શકાય કે 25-50 હજારનો સંસ્થા પાસે મહાનગરપાલિકા દંડ કરે. અહીંયા પોલીસ પહોંચી છે, મહાનગરપાલિકાની કોઈ ટીમ પહોંચી નથી. જિલ્લા શિક્ષણ અધિકારી સવારે બહુ મોટી મોટી વાર્તા કરતા હતા કે અમે અમારા ઇન્સ્પેક્ટરો મોકલી દીધા છે, પણ હજુ સુધી અહીંયા કોઈ જ પહોંચ્યું નથી. તમામ દ્રશ્યો જોઈ શકાય છે, સ્ટાફ હાજર છે, કારણ કે 5-8 ધોરણની કોઈ મંજૂરી નથી, તે છતાં સ્કૂલો શરૂ કરવામાં આવી છે. તમામ આચાર્યથી લઈને ટ્રસ્ટીઓની ઓફિસો ખાલી છે, કારણ કે જે પ્રકારે અહેવાલ મીડિયામાં પ્રસારિત થયો છે તેને લઈને તંત્રમાં દોડધામ થઈ ગઈ છે. તમામ નિયમો અહીંયા તોડવામાં આવતા હતા, સ્પષ્ટપણે તમામ નિયમોનું ઉલ્લંઘન હતું, પણ તપાસના નામે અત્યારે કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી રહી. એટલે કે ચોર ચોર મોસેરા ભાઈ જેવો ઘાટ થયો છે, કારણ કે ટ્રસ્ટી રાજકીય આગેવાન છે અને ટ્રસ્ટી જે પ્રકારે ભૂતપૂર્વ ભાજપના ધારાસભ્ય હતા તેને લઈને તંત્ર હવે આ સ્કૂલ ઉપર પગલાં લેવા માટે ગભરાઈ રહી છે. સુરતની આ એક સ્કૂલ નથી, આવી તો ઘણી બધી સ્કૂલો ચાલી રહી છે. કારણ કે ગુજરાત સરકારના જિલ્લા શિક્ષણ અધિકારી તો નથી ગાટતા, પણ ગુજરાત સરકારના શિક્ષણ મંત્રીને પણ આ લોકો નથી ગાટતા. સરકાર કરતાં ઉપર તમામ સ્કૂલો છે, પછી તે ફી નિયમનનો કાયદો હોય કે સરકારની કોરોનાની ગાઈડલાઇનના ધજાગરા ઉડતા હોય, નથી મંજૂરી તેવા ક્લાસ ચાલી રહ્યા છે. મંજૂરી સોશિયલ ડિસ્ટન્સની વાત છે તો તમામ નિયમો અહીંયા તોડવામાં આવી રહ્યા છે. કહી શકાય કે જે પ્રકારે
આખું એ બન્યું છે તેને લઈને ચોક્કસ ચર્ચાનો વિષય હવે આ સ્કૂલ બની છે. બિલકુલ, એક તરફ જે રીતે તમે જણાવી રહ્યા છો કીર્તેશ કે ઘણી બધી શાળાઓ આ રીતે ધમધમી રહી છે, વિદ્યાર્થીઓને બોલાવવામાં આવી રહ્યા છે, પરંતુ આ પર્ટિક્યુલર સ્કૂલની જો વાત કરવામાં આવે તો કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી રહી, કારણ કે રાજકીય વર્ગ છે, પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને તંત્ર પણ જાણે કે આ મામલે ભીનું સંકેલવાનો પ્રયત્ન કરતું હોય તેવું લાગી રહ્યું છે. શિક્ષણ અધિકારી એક તરફ ફોન નથી ઉપાડી રહ્યા, વાલીઓ ફોન કરીને પૂછી રહ્યા છે કે શા માટે આવું કરવામાં આવી રહ્યું છે શાળા તરફથી, જ્યારે સરકારની મંજૂરી નથી તો શાળા શા માટે વિદ્યાર્થીઓને વર્ગમાં બોલાવી રહી છે. પરંતુ શિક્ષણ અધિકારી અહીં કોઈ જ વાતનો જવાબ આપવા માટે તૈયાર નથી અને તેથી જ લાગી રહ્યું છે કે આ સમગ્ર મામલે શાળાને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આગળ વધીએ. સુરતના લિંબાયતમાં ધોરણ 10ના વિદ્યાર્થીને કોરોના થયો. ધોરણ 10નો વિદ્યાર્થી પોઝિટિવ આવતા સ્કૂલને બંધ કરવામાં આવી. પાલિકાના આરોગ્ય વિભાગે સ્કૂલ બંધ કરાવી. પાલિકાની સુમન સ્કૂલમાં ધોરણ 10નો વિદ્યાર્થી પોઝિટિવ આવ્યો. જો એક પણ વિદ્યાર્થી પોઝિટિવ આવશે તો આખી સ્કૂલને બંધ કરવામાં આવશે તેવો પાલિકાએ નિર્ણય કર્યો છે. પાલિકાની ટીમ દરેક સ્કૂલમાં તબક્કાવાર રેપિડ ટેસ્ટ કરાવી રહી છે, જેમાં આ વિદ્યાર્થી પોઝિટિવ મળી આવ્યો હતો. પાલિકાનું કહેવું છે કે કોઈ પણ સ્કૂલમાં જો એક પણ વિદ્યાર્થી પોઝિટિવ આવશે તો આખે આખી સ્કૂલને બંધ કરવામાં આવશે અને પાલિકા તરફથી રેપિડ ટેસ્ટ પણ કરવામાં આવી રહ્યા છે. બાળકો શાળામાં આવ્યા પછી દરરોજ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા જે ધન્વંતરી રથ આવે છે એ ધન્વંતરી રથમાં રેપિડ ટેસ્ટ આપણે કરાવીએ છીએ અને અત્યારે સ્કૂલના દરરોજ 40-50 બાળકો અમે લોકો રેપિડ ટેસ્ટ કરાવતા હતા. છેલ્લા 5 દિવસની અંદર 207 જેટલા વિદ્યાર્થીઓ અને 18 સ્ટાફ શિક્ષકોનો પણ આપણે રેપિડ ટેસ્ટ કરાવ્યો છે. પણ ગઈકાલે જે 46 વિદ્યાર્થીઓનું અમે લોકો રેપિડ ટેસ્ટ કર્યું એમાં એક વિદ્યાર્થી પોઝિટિવ આવ્યો છે. પણ એમ જોવા જઈએ તો એ વિદ્યાર્થીમાં કોઈ પણ પ્રકારનું લક્ષણ ન હતું, તેમ છતાં એ પોઝિટિવ આવેલો છે અને એની જાણ અમે લોકો સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગમાં કરવામાં આવી છે. એક તરફ ગજેરા સ્કૂલમાં નિયમો નેવે મૂકીને ધોરણ 6-8ના વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા, ત્યાં જ લિંબાયતની એક શાળામાં ધોરણ 10નો એક વિદ્યાર્થી કોરોનાગ્રસ્ત થયો છે. તો આવો જોઈએ કે ગઈકાલે શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ ધોરણ 6-8ની શાળાઓ શરૂ કરવા અંગે શું કહ્યું હતું. તો ગઈકાલે જ વાત કરવામાં આવી હતી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તરફથી, પરંતુ શાળાના સંચાલકો બેફામ બની ગયા છે. ધોરણ 10નો એક વિદ્યાર્થી પોઝિટિવ આવ્યો છે. વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સામે જોખમ ઊભું કરીને શાળાઓ પોતાની મનમાની કરી રહી છે. ગજેરા સ્કૂલમાં ધોરણ 6-8ના વિદ્યાર્થીઓને શાળામાં બોલાવવામાં આવ્યા. વાલીઓને ફોન કરીને કહી દેવામાં આવ્યું કે રેગ્યુલર શાળાઓ શરૂ થઈ ગઈ છે, તેથી વિદ્યાર્થીઓને વર્ગખંડમાં મોકલવામાં આવે. તો બીજી તરફ વિદ્યાર્થીને કોરોના પોઝિટિવ આવ્યો છે. લિંબાયતની સુમન સ્કૂલના વિદ્યાર્થીને કોરોના પોઝિટિવ આવતા હવે આખે આખી સ્કૂલને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પાલિકા તરફથી રેપિડ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. તો બાળકોના સ્વાસ્થ્ય સામે જે જોખમ મંડરાઈ રહ્યું છે તેને લઈને વાલીઓ પણ હવે ચિંતિત થયા છે, કારણ કે વિદ્યાર્થીઓને શાળાએ તો મોકલવામાં આવી રહ્યા છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓ શાળાએ જઈ રહ્યા છે, તેમના રેગ્યુલર વર્ગો શરૂ થઈ ગયા છે, પરંતુ જે રીતે એક વિદ્યાર્થી પોઝિટિવ આવ્યો છે તેને લઈને વાલીઓમાં પણ હવે ફફડાટ વ્યાપી ગયો છે. પરંતુ બીજી તરફ કેટલીક સ્કૂલ એવી છે કે જેમને બાળકોના સ્વાસ્થ્યની જરા પણ નથી પડી, માત્ર પોતાની ફી માટે પોતાની મનમાની કરી રહી છે અને બાળકોના જીવને જોખમમાં મૂકી રહી છે. એ પણ 6-8ના બાળકોને, નાના બાળકોને કે જેઓને બધી વાતમાં સમજાવવું પડે, જેઓ પોતે સોશિયલ ડિસ્ટન્સ ન જાળવી શકે, જેઓ પોતે માસ્ક ન પહેરે, પરંતુ તેમ છતાં શાળાઓ પોતાની મનમાની પર ઉતરી આવી છે. તો આવો હવે જોઈએ કે ગઈકાલે શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ ધોરણ 6-8ની શાળાઓ શરૂ કરવા અંગે શું કહ્યું હતું. 6-8ની શાળાઓ આવતા દિવસોની અંદર તબક્કાવાર, મેં કહ્યું તેમ કે પહેલાં 12, પછી 9-10-11 અને હવે તબક્કો આવે છે 6-7-8નો. સેવાયજ્ઞ પૂરો થાય, કોર કમિટી મળે એટલે તરત જ અમે એ દિશામાં પણ નિર્ણય લઈશું.
આગળ જોઈશું અન્ય મહત્વના સમાચારો, હાલ રોકાઈશું એક વિરામ. વેલકમ બેક. દાહોદના ટ્રક ચાલકો અનિશ્ચિત મુદત માટે હડતાળ પર ઉતરી ગયા છે. ડીઝલ તેમજ હમાલના ભાવ વધારાને કારણે ટ્રક ચાલકો હડતાળ પર ઉતરી ગયા છે. એક તરફ મોંઘવારીમાં સતત વધારો થઈ રહ્યો છે તો બીજી તરફ વેપારીઓએ ભાડા વધારો ન કરતા ટ્રક ચાલકોની હાલત કફોડી બની છે. મોંઘવારીને કારણે ટ્રક એસોસિએશને અચોક્કસ મુદતની હડતાળની જાહેરાત કરી છે. મહેસાણા, બહુચરાજી અને ઊંઝામાં વરસાદ શરૂ થયો છે. મહેસાણા અને બહુચરાજીમાં ધીમી ધારના વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ધીમી ધારનો જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે ખેડૂતો પણ આનંદિત થયા છે. તો ઝરમર વરસાદ વચ્ચે ડાંગનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. ગીરાધોધ, ગીરમાળ ધોધ સહિતના ધોધ સક્રિય થતા મોટી સંખ્યામાં પ્રવાસીઓ કુદરતી સૌંદર્યની મજા માણવા માટે આવી રહ્યા છે. તેવામાં પ્રવાસીઓ માટે પ્રવાસન વિભાગે મોન્સૂન ફેસ્ટિવલની તૈયારીઓ શરૂ કરી છે. રાત્રિના સમયે સાપુતારા રોશનીથી ઝળહળતું જોવા મળી રહ્યું છે. કોરોના કાળમાં ગયા વર્ષે મોન્સૂન ફેસ્ટિવલની ઉજવણીને મોકૂફ રાખવામાં આવી હતી, પરંતુ આ વર્ષે પ્રવાસીઓ કોરોનાની ગાઈડલાઈન સાથે મોન્સૂન ફેસ્ટિવલ માણી શકશે. ટોક્યો ઓલિમ્પિક્સમાં ભારત બોક્સિંગમાં ભારતને લવલીનાને બ્રોન્ઝ મેડલ મળ્યો. સેમીફાઇનલમાં લવલીનાની હાર થઈ. તો બોક્સિંગમાં ભારતને બ્રોન્ઝ મેડલ મળ્યો છે. લવલીનાને બ્રોન્ઝ મેડલ મળ્યો છે. સેમીફાઇનલમાં લવલીનાની હાર થતા તેને બ્રોન્ઝ મેડલથી સંતોષ માનવો પડ્યો છે. નેટવર્ક 18 ફેડરલ બેંક સંજીવની ગાડી ભારતભરના કોવિડ અસરગ્રસ્ત જિલ્લાઓની મુલાકાત લઈ રહી છે. રસી માટે જાગૃતિ ફેલાવવા માટે અમારી પહેલને તમે પણ સમર્થન આપી અમારા અભિયાનને વધુ મજબૂત બનાવો. ચાલો જાણીએ કે સંજીવની ગાડી હાલ કયા જિલ્લામાં, કયા ગામમાં પહોંચી છે. સંજીવની ગાડીએ હાલ મહારાષ્ટ્રના નાસિકના વડગાંવ અને નઈગાંવ ગામની મુલાકાત લીધી. તો આંધ્રપ્રદેશના ગંટૂરમાં સરીકોંડા પલેમ થંડા અને સરીકોંડા પલેમ SCની મુલાકાત લીધી. સંજીવની ગાડી અત્યાર સુધીમાં 490 ગામડાઓના 2,49,050 લોકોની સાથે મુલાકાત કરી અને લોકોને રસી વિશે જાગૃત કર્યા છે. શું ખરેખર સેનિટાઈઝરથી નુકસાન પહોંચે છે? શું રસી ખરેખર DNAને બદલી નાખે છે? શું રસીકરણ ખરેખર તમને કોરોનાથી ઇન્ફેક્ટ કરી શકે છે? શું તમને આવા કોઈ સવાલો મૂંઝવી રહ્યા છે? હવે એક જગ્યા એવી છે કે જ્યાં તમને તમારા તમામ સવાલોના જવાબો મળી જશે, અને એ છે તમારા ફોન પર. નેટવર્ક 18 અને ફેડરલ બેંકના રાષ્ટ્રવ્યાપી કોરોના વિરોધી સંજીવની અ શોર્ટ ઓફ લાઈફ કેમ્પેઇનના ભાગરૂપે રસીકરણમાં જાગૃતિ ફેલાવવા માટે એક વોટ્સએપ હેલ્પલાઈન લોન્ચ કરાઈ છે. તમારે માત્ર 7977773753 નંબર પર એક વોટ્સએપ કરવાનું રહેશે અને તમને તમારા સવાલોના જવાબ મળી જશે, અને એ પણ તમારા વોટ્સએપ પર. એવા જવાબો કે જે વેરીફાઈ કરેલા અને ક્રોસ ચેક કરેલા હશે. તમારી કોઈ પણ મૂંઝવણને હવે વોટ્સએપ કરો માત્ર એક નંબર પર અને મેળવો બધા જ સવાલોના જવાબ તમારી સ્ક્રીન પર. વધુ માહિતી માટે સંપર્ક કરો www.moneycontrol.com/sanjeevni. આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.